વ્રત અને ઉપવાસ આવે એટલે ફરાળ માટે ઘરમાં સૂકી ભાજી તો બને જ, પરંતુ શું તમે એક જ સ્વાદની બટેટાની સૂકી ભાજી ખાઈ અને થાકી ગયા છો? તો આજે આપણે એક અલગ જ સ્વાદનો મસાલો ઉમેરી અને ખૂબ જ સ્વાદિષ્ટ બે પ્રકારની સૂકી ભાજી એટલે કે બટેટાની સૂકી ભાજી અને ફરાળ માટે શક્કરિયા બટેટાની સૂકી ભાજી બનાવીશું. આ રીતે સૂકી ભાજી એક વખત બનાવી અને ખાશો તો તમે રોજબરોજની રીતે બનાવાતી સૂકી ભાજીનો સ્વાદ તો બિલકુલ ભૂલી જ જશો. તો ચાલો આજે આપણે એક અલગ મસાલા સાથે પહેલા બટેટાની સૂકી ભાજી બનાવીશું. અહીં આ સૂકી ભાજી બનાવવા માટે મેં 4 મીડિયમ સાઇઝના બટેટાને પાણીથી સાફ કરી અને ચોખ્ખા કર્યા બાદ કુકરના ખાનામાં રાખ્યા છે. પ્રથમ કુકરમાં નીચે 1 ગ્લાસ પાણી ઉમેરશું. પાણી ઉમેરાઈ જાય એટલે બટેટા ભરેલું ખાનું કુકરમાં રાખી દઈશું. બટેટા, શક્કરિયા વગેરેને ડાયરેક્ટ પાણીમાં ઉમેરી અને બાફીએ તો તેની મીઠાશ જતી રહે છે. માટે કુકરમાં બટેટા, શક્કરિયા હંમેશા ખાનામાં ઉમેરીને જ બાફવા, જેથી તેની મીઠાશ છે તે જળવાઈ રહે. હવે બટેટા ઉપર અડધી ચમચી મીઠું સ્પ્રિંકલ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર 4 સીટી થાય ત્યાં સુધી બટેટાને બાફી લઈશું. બટેટા બફાય છે તે દરમિયાન આ સૂકી ભાજી એકદમ અલગ સ્વાદની બને તે માટે એક સિક્રેટ મસાલો બનાવી લઈશું. જેના માટે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં 3 ચમચી આખા સૂકા ધાણા ઉમેરી દઈશું. હવે તેમાં 1 ચમચી જીરું ઉમેરશું, સાથે 2 ચમચી વરિયાળી ઉમેરશું. છેલ્લે 2 થી 3 સૂકા લાલ મરચાં ઉમેરવાના છે. અહીં મેં ઘરમાં જ નાના લાલ મરચાંની સુકવણી કરી છે, માટે 4 નંગ લીધા છે. જો મોટા લાલ મરચાં હોય તો 2 નંગ ઉમેરવાના છે. હવે બધું જ ગેસની લો ફ્લેમ પર સતત મિક્સ કરતા જઈ અને શેકી લેવાનું છે. અહીં આ બધું જ વધારે નથી શેકવાનું, ફક્ત અડધી મિનિટમાં જ ધાણા, જીરું અને વરિયાળી શેકાવાની સુગંધ આવવાની શરૂઆત થાય એટલે માત્ર અડધી મિનિટમાં જ ગેસ બંધ કરી આ મસાલાને પેનમાંથી એક ડીશમાં ટ્રાન્સફર કરી દઈશું, જેથી ગરમ પેનમાં મસાલા વધારે શેકાઈ ના જાય. હવે આ શેકેલા મસાલાને એકદમ ઠંડા થવા દઈશું. આશરે 10 મિનિટ પછી હાથથી અડકી શકાય તેવો મસાલો ઠંડો થઈ ગયો છે. તો હવે આ મસાલાને મિક્સરના જારમાં ઉમેરશું. આખા મસાલા જારમાં ઉમેરાઈ જાય એટલે તેમાં 1 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરશું. ત્યાર પછી જારનું ઢાંકણ ઢાંકી મિક્સરમાં આ બધું પાવડર થાય તેવું પીસી લેવાનું છે. પીસ્યા પછી જોઈ શકાય છે કે બધા જ મસાલા છે એકદમ સરસ પાવડર બની અને તૈયાર છે. તો હવે આ પીસેલા મસાલાને કાચના એરટાઇટ કન્ટેનરમાં ભરી દઈશું. આ મસાલો બનાવી રાખી દઈએ તો 2 થી 3 મહિના સુધી સાચવી શકાય છે. પછી ફક્ત આ જ સૂકી ભાજીમાં નહીં પરંતુ બીજા કોઈ પણ ડ્રાય શાકમાં ઉમેરી તેને વધારે સ્વાદિષ્ટ બનાવી શકાય છે. હવે મસાલો બની ગયો છે, સાથે બટેટાનું કુકર પણ ઠંડુ થઈ ગયું છે. તો કુકર ખોલી બટેટાને બહાર કાઢી લઈશું. એકદમ સરસ બટેટા બફાઈ અને તૈયાર થઈ ગયા છે. તો હવે તેને બહાર એક ડીશમાં કાઢી સહેજ ઠંડા થવા રાખીશું. 2 થી 3 મિનિટમાં હાથથી અડકી શકાય તેવા બટેટા ઠંડા થયા છે એટલે છાલ ઉખાડશું. છાલ તો ઇઝીલી ઉખડી જાય તેવા બટેટા બફાઈ ગયા છે, પણ છાલ કાઢતા બટેટામાં અંદર રહેલી વરાળ બહાર આવે છે, જેથી થોડું ગરમ પણ લાગે છે. પણ ઠંડા થઈ ગયા પછી બટેટામાં એકદમ સરસ છાલ નથી ઉખેડતી, માટે બટેટા હંમેશા સહેજ ગરમ હોય ત્યારે જ છાલ ઉખાડી લેવાની. બધા બટેટાની છાલ ઉખાડી લીધા પછી બટેટા અંદરથી ગરમ હતા, માટે મેં 5 મિનિટ સુધી ઠંડા થવા રાખ્યા છે. હવે આ બટેટાના ચપ્પુ વડે થોડા મોટા ટુકડા કરશું. બાફેલા બટેટાના ટુકડા કરતા પહેલા હંમેશા બટેટાને થોડા ઠંડા થવા દેવા, જેથી એકદમ સરસ ટુકડા થઈ જાય અને બટેટા મેશ પણ ના થાય, જેથી સૂકી ભાજી છે તે સ્વાદિષ્ટની સાથે દેખાવમાં પણ એટલી જ આકર્ષક લાગે. હવે બટેટાના સરસ ટુકડા થઈ ગયા છે. તો હવે ગેસની લો ફ્લેમ પર એક કઢાઈમાં 4 થી 5 ચમચી તેલ ઉમેરશું. સૂકી ભાજીમાં હંમેશા તેલનું પ્રમાણ છે તે વધારે જ રાખવાનું હોય છે. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું ઉમેરશું, સાથે અડધી ચમચી સફેદ તલ પણ ઉમેરી દઈશું. વઘારમાં જીરુંની સરસ સુગંધ આવવા લાગે એટલે તેમાં સમારેલા 2 લીલા મરચાં ઉમેરશું. અડધી ચમચી આદુની પેસ્ટ પણ ઉમેરશું. હવે આદુ મરચાંને વઘારમાં મિક્સ કરશું, જેથી સતળાઈને એકદમ સરસ ટેસ્ટ આવી જાય. ત્યાર પછી તુરંત જ તેમાં બાફીને ટુકડા કરેલા બટેટા વઘારમાં ઉમેરી દઈશું. તેની સાથે 2 ચમચી જેટલા શેકેલા સિંગદાણાનો ભૂકો ઉમેરશું. સૂકી ભાજીમાં મસાલો પણ સાથે જ કરી લઈશું, માટે 5 ચમચી હળદર પાવડર ઉમેરશું. અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાથી સૂકી ભાજીનો કલર એકદમ સરસ આવે છે. હવે તેની સાથે 1 ચમચી આપણે શેકીને બનાવેલો જે મસાલો હતો તે ઉમેરી દઈશું. હવે સ્વાદ મુજબ મીઠું પણ ઉમેરી દઈશું. તેની સાથે 1 ચમચી દળેલી ખાંડ પણ ઉમેરશું. મસાલા ઉમેરાઈ ગયા છે તો હવે બધું જ આ રીતે મિક્સ કરતા જઈ 1 મિનિટ સુધી સાતળશું. સાચું કહું ને તો ગેસની લો ફ્લેમ પર મસાલા જ્યારે તેલમાં સતળાય ત્યારે જ મસાલાની ઓરિજિનલ ફ્લેવર અને સ્વાદ બહાર આવે છે, જેથી કોઈ પણ વાનગી બનાવીએ તેનો સ્વાદ બેવડાઈ જાય છે. જો તમે ગમે તેટલા મસાલા ઉમેરી અને આ રીતે એકાદ મિનિટ
સાતળશો નહીં તો શાકથી લઈ કોઈ પણ વાનગીનો ટેસ્ટ વધારે મસાલા હોવા છતાં આવશે જ નહીં. હવે મને થોડું લાલ મરચું પાવડર ઓછું લાગ્યું માટે મેં અડધી ચમચી વધારે લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને સાથે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દીધો છે. હવે ફરીથી બધું મિક્સ કરી દઈશું. અહીં આપણે ઉમેરેલા મસાલામાં ખટાશ માટે આમચૂર પાવડર પણ ઉમેરેલો હતો, જેથી લીંબુનો રસ છે તે ટેસ્ટ પ્રમાણે જ ઉમેરો. બધું સતરાઈને મિક્સ થઈ ગયું છે તો તેમાં સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તો બસ નોર્મલ સ્વાદ કરતાં એકદમ જ અલગ સ્વાદની બટેટાની સૂકી ભાજી બની અને તૈયાર છે. તમે આ રીતે સૂકી ભાજી બનાવી અને ચાખજો અને પછી મને કહેજો કે સ્વાદમાં તે કેટલી અલગ અને સ્વાદિષ્ટ લાગી. હવે આપણે શક્કરિયા અને બટેટાની ફરાળી સૂકી ભાજી બનાવીએ. જેના માટે એક મોટી સાઇઝનું બટેટું અને એક મોટી સાઇઝનું શક્કરિયું પાણીથી ચોખ્ખા કરી અને લીધા છે. શક્કરિયા અને બટેટાને કુકરના ખાનામાં રાખી કુકરની અંદર નીચે પાણી ઉમેરી ખાનું તેમાં રાખી દઈશું. હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર કુકરમાં 4 સીટી લઈશું, જેથી શક્કરિયા અને બટેટા એકદમ સરસ બફાઈ જાય. 4 સીટી પછી ગેસ બંધ કરશું. કુકર ઠંડુ થઈ જાય એટલે ઢાંકણ ખોલીશું. સૂકી ભાજી માટે જોઈએ તેવા શક્કરિયા અને બટેટા બફાઈ ગયા છે તો કુકરમાંથી બહાર કાઢી થોડી વાર માટે ઠંડા થવા રાખીશું. 5 થી 7 મિનિટમાં શક્કરિયા અને બટેટા હાથથી અડકી શકાય તેવા ઠંડા થઈ ગયા છે તો ધીરે ધીરે આ રીતે હાથથી જ શક્કરિયાની છાલ ઉખાડી લઈશું. એકદમ સરસ બફાયા હોય એટલે શક્કરિયાની છાલ એકદમ ઇઝીલી નીકળી જાય છે. હવે શક્કરિયાની છાલ છે તે ઉતરી ગઈ છે તો આ જ રીતે બટેટાની છાલ પણ કાઢી લઈશું. અહીં શક્કરિયા અને બટેટા ફોલીએ ત્યારે ઉપરથી તો ઠંડા હોય છે પરંતુ અંદરથી ગરમ હોવાને લીધે હાથમાં થોડી વરાળ લાગે છે, પરંતુ ધીરે ધીરે બંનેની છાલ નીકળી જશે. છાલ નીકળી ગયા પછી બંનેને 5 મિનિટ ઠંડા થવા દઈશું. ત્યારબાદ હવે પહેલાં શક્કરિયાના આ રીતે ચપ્પુથી રાઉન્ડ શેપમાં મોટા ટુકડા કરી લઈશું. બટેટા કરતાં શક્કરિયા હંમેશા વધારે બફાય છે, જેથી વધારે સોફ્ટ હોય છે. તેથી સૂકી ભાજીમાં શક્કરિયા આ રીતે મોટા ટુકડા જ કરવાના છે. શક્કરિયાના ટુકડા થઈ જાય પછી બટેટાના પણ આ જ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. બંનેના ટુકડા થઈ જાય એટલે આ ફરાળી સૂકી ભાજીના વઘારની તૈયારી કરશું. જેના માટે ગેસની લો ફ્લેમ પર કઢાઈમાં 4 થી 5 ચમચી તેલ લઈ અને ગરમ કરવાનું છે. તેલ ગરમ થવા લાગે એટલે આ ગરમ તેલમાં 20 થી 25 સિંગદાણા ઉમેરશું અને ગેસની ફ્લેમ લો જ રાખતા મિક્સ કરતા જઈ અને તળશું. કોઈ પણ સમયે સિંગદાણા તળવાના હોય ત્યારે હંમેશા ગેસની લો ફ્લેમ પર જ તળવાના, જેથી સિંગદાણા છે તે અંદર સુધી તળાય અને ક્રિસ્પી થઈ જાય છે અને તેનો સ્વાદ પણ જળવાઈ રહે છે. મીડિયમ કે હાઈ ફ્લેમ પર સિંગદાણા તળવાથી તે અંદરથી કાચા રહે છે અને ઉપરથી બળી જાય છે, જેથી સ્વાદમાં પણ બગડી જાય છે. અહીં 1 જ મિનિટમાં મિક્સ કરતાં સિંગદાણા સરસ તળાઈ ગયા છે તો હવે સિંગદાણાને તેલમાંથી બહાર કાઢી લેવાના છે. હવે ગેસની ફ્લેમ લો જ રાખતા અહીં બાકી રહેલા તેલમાં સૂકી ભાજીનો વઘાર કરશું. તેલ ગરમ છે માટે તેમાં અડધી ચમચી જીરું ઉમેરશું, સાથે અડધી ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. તેલ ગરમ હોવાને લીધે જીરું અને તલ તરત જ ફૂટી અને ઉપર આવવા લાગે છે એટલે તેમાં સમારેલા 2 લીલા મરચાંના ટુકડા ઉમેરશું. તેની સાથે અડધી ચમચી આદુની પેસ્ટ ઉમેરશું. સાથે બધો જ વઘાર મિક્સ કરશું. મિક્સ કર્યા પછી તુરંત જ તેમાં બાફેલા શક્કરિયા અને બટેટાના ટુકડા ઉમેરી દઈશું. તેની સાથે તળેલા સિંગદાણા પણ ઉમેરી દઈશું. હવે સૂકી ભાજીમાં મસાલો કરવાનો છે. તેમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરશું. અહીં ફરાળમાં મીઠાને બદલે તમે સિંધાલુનો ઉપયોગ કરતા હોય તો સિંધાલું મીઠું ઉમેરવાનું. તેની સાથે 1 ચમચી ખાંડ ઉમેરી દઈશું. હવે બધું જ લો ફ્લેમ પર મિક્સ કરશું, જેથી ખાંડ ઓગળી પણ જાય અને મીઠા સાથે તેનો સ્વાદ બટેટા શક્કરિયામાં મિક્સ થઈ જાય. ઉપવાસમાં આપણે હંમેશા બટેટાની સૂકી ભાજી બનાવતા હોઈએ છીએ, પરંતુ બટેટા સાથે શક્કરિયા ઉમેરવાથી સૂકી ભાજીમાં મીઠાશ વધી અને ખૂબ જ સ્વાદિષ્ટ સૂકી ભાજી બને છે. હવે ઉપરથી ટેસ્ટ અને તીખાશ મુજબ મરી પાવડર સ્પ્રિંકલ કરશું. તેમાં અડધા લીંબુનો રસ પણ ઉમેરશું અને બધું જ હળવા હાથે મિક્સ કરતા રહીશું. અડધી મિનિટ મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ બંધ કરીશું અને છેલ્લે સમારેલી કોથમીર પણ ઉમેરશું. બસ તો તૈયાર છે શક્કરિયા બટેટાની ફરાળી સ્વાદિષ્ટ સૂકી ભાજી. ફ્રેન્ડ્સ, આજે આપણે અલગ મસાલા સાથે 2 પ્રકારની સૂકી ભાજી બનાવી છે. તમે આ બંને અલગ અલગ રીતથી સૂકી ભાજી બનાવજો અને તમને કઈ સૂકી ભાજી વધારે પસંદ આવી તે કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો. ફરી મળીશું એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.